वंदे मातरम विद्यार्थी मित्रों, केम छो? मजा में? ओके, तो आपने आगर जो लेक्चर से थियरी ना लीधा, तमे घनी बड़ी थियरी ना अभ्यास करे, थोड़ा थोड़ा एमसीक्यू ने पण आपने समझा। हवे आज आपने स्वाध्याय ने थोड़ा प्रश्नों जितलो आपने समझा छे एमां थोड़ा स्वाध्याय ना प्रश्नों की प्रेक्टिस् करिए, एटले तमारी जे संकल्पना छे वधु दृढ़ बने अने गणतरी केवी रीते थाय ते पण तमे सारी रीते समझी सको। ओके, चलो स्वाध्याय ना प्रश्नों की शुरुआत करिए। पहलो प्रश्न छे, नीचे आपेल वेग अभिव्यक्ति परथी तेमना प्रक्रिया क्रम अने वेग अचळांकना परिमाणों नक्की करो। ओके, तो आ पहलो प्रश्न छे। पहलो छे एनी अंदर समीकरण आपणने आपेलुं छे अने एना माटे आपणने कीधुं छे कि भाई प्रक्रियानो क्रम जणावो। तो मित्रों, प्रक्रियानो क्रम शुं छे? प्रक्रियानो क्रम ए शुं छे? सांद्रतानो घातांक छे, बराबर। वेग समीकरणमां जे सांद्रतानो घातांक छे એને કહેવામાં આવે છે પ્રક્રિયાનો ક્રમ। મિત્રો, આ તત્વયોગમિતીય ગુણાંક છે, અહીંયા જોવું નહીં ખાસ। પ્રક્રિયા ક્રમને તત્વયોગમિતીય ગુણાંક સાથે કોઈ સંબંધ નથી, સંબંધ નથી, આ ખાસ ધ્યાન રાખજો। એટલે આ ત્રણ લખાય નહીં, માટે પ્રક્રિયા ક્રમ બરાબર બે થશે। ઓકે, ચાલો હવે વેગ અચળાંકનો એકમ, વેગ અચળાંક, तो वेग अचळांक नो परिमाण परिमाण एटले एकम हो मित्रों, एटले बे सरखो छे। तो आपने आगळ जोयलु सांद्रता रेस टू वन माइनस एन, समय समय आपने जाते लई सके, आपने लईए सेकंड इनवर्स आ रीते पण लई शकाय, तो समय इनवर्स पण लई शकाय। हवे सांद्रता माटे आपने लईए मोल प्रति लीटर रेस टू वन माइनस, प्रक्रिया नो क्रम अपनी सेकंड छे बे, सेकंड इनवर्स शू थशे मित्रों? मोल वन माइनस टू इज इक्वल टू माइनस वन, एटले मोल इनवर्स लीटर इंटू सेकंड इनवर्स, आ तमारो बीजो जवाब थई गयो। ओके, बहु ईजी छे। चालो बीजी प्रक्रिया लीए, एच टू ओ टू वत्ता थ्री आई माइनस वत्ता टू एच प्लस गिव्स टू एच टू वत्ता आई थ्री माइनस, समीकरण छे वेग बराबर के एच टू ओ टू आई माइनस वन। प्रक्रियानो क्रम, चलो क्रम नक्की करो, समीकरण तो जोवानुं नथी अहींया। ओके, क्रम जोवा माटे आ केटली घात कहेवाय? एक घात। आ केटली घात कहेवाय? एक घात। क्रम बराबर घातनो सरवाळो, घातनो सरवाळो, एटले अहींया आपणे आपणे लखे थियरी में आपणे भणीने आव्या एन बराबर एक्स वत्ता वाई, प्रक्रियानो क्रम। हवे एने लागू पाड़ीए तो प्रक्रियानो क्रम एन बराबर एक वत्ता एक बराबर बे। ओके, तो अहींया प्रक्रिया क्रम बे थशे। वेग अचळांकनुं परिमाण, वेग अचळांकनुं परिमाण नी तो अहींया उपर ज समझाव्युं छे, एटले आपणे फरीथी लेता नथी। ओके, परीक्षामां तमारे ऊपर मुजब करवो। ओके, हवे आपणे आवी जे त्रीजो प्रश्न, सी एच थ्री सी एच ओ गिव सी एच फोर वत्ता सीओ। मित्रों, अहींया मैं भौतिक स्थिति सॉलिड गैस एवं बधुं दर्शाव्युं नथी, कारण के ज्यारे खास करीने आ प्रकारना प्रक्रिया क्रम वेग अचळांकना प्रश्नो होय तो एने सॉलिड लिक्विड साथे कंई लेवा देवा नथी। आम जोवा जाय तो मित्रों, समीकरण साथे ज कंई लेवा देवा नथी, एनो जवाब मात्र आपणने आ समीकरणमां जे घातांक छे एनी परथी ज मळे छे। तो अहींया क्रम केटलो थशे? क्रम बराबर थ्री बाय टू, अथवा एने आपणे एम पण लखी शकीए एक पॉइंट पांच, क्रम थशे थ्री बाय टू अथवा एक पॉइंट पांच। ओके, वेग अचळांकनुं परिमाण, वेग अचळांकनुं परिमाण बराबर, हवे हुं सीधुं लखूं, मोल प्रति लीटर रेस टू वन माइनस वन पॉइंट फाइव, आवुं पण लखी शकाय, थ्री बाय टू पण लखी शकाय। ओके, इंटू सेकंड इनवर्स, तो शू थशे? वन माइनस वन पॉइंट फाइव जीरो पॉइंट फाइव, अथवा तो तमे एने लखो वन माइनस थ्री बाय टू इज इक्वल टू शू थशे मित्रों? माइनस, अहींया माइनस वन बाय टू, अथवा वन माइनस वन पॉइंट फाइव इज इक्वल टू माइनस जीरो पॉइंट पांच, तो मोल प्रति लीटर रेस टू माइनस जीरो पॉइंट पांच सेकंड इनवर्स, बराबर आ रीते थशे। अने छूटू पाड़ू होय
तो मोल रेस टू माइनस 0.5, लीटर रेस टू 0.5 सेकंड इनवर्स, अथवा मोल रेस टू माइनस 1/2, लीटर रेस टू 1/2 सेकंड इनवर्स। बड़ी बहु रीते लखी सकते मित्रों, 0.5 की जगह एक दुत्यांश पर लखी सकते। ओके, હવે આ જે છે તમે સ્વ પ્રયત્ન કરજો, બરાબર, આ તો બહુ સહેલું છે, ખાસ આમાં ધ્યાન રાખવાનું હતું। ઓકે ચાલો, તો આ રીતે પ્રેક્ટિસ કરજો, લખી લો। આ ચાલો મિત્રો, તો હવે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 2 લઈએ। ચાલો પ્રશ્ન નંબર 2 ને સમજીએ। સમીકરણ આપેલું છે 2a + b gives a2 વેગ બરાબર k, a ની સાંદ્રતા b ની સાંદ્રતાનો સ્ક્વેર, के नु मूल्य आपेलू छे, ए अने बी नी शुरुआत नी सांद्रता पण आपेली छे। हवे आपणने प्रश्न पूछ्यो छे प्रारंभिक वेग गणो, अने बीजो प्रश्न छे ए नी सांद्रता घटीने 0.06 मोल प्रति लीटर थाय त्यारे वेग गणो। चलो शुरू करिए, तो पहलो प्रश्न तो बहु सहेलो छे, प्रारंभिक वेग गणो। तो वेग बराबर समीकरण आपणने आपेलू छे के ए बी स्क्वेर, के नी किंमत आपने आपेली छे 2 गुणिया 10 नी माइनस 6, ए नी किंमत छे 0.1, बी नी किंमत छे 0.2 नो स्क्वेर। ओके, शुं थशे मित्रों, तो बहु सरल सरल गणतरी छे, 2 गुणिया 10 नी माइनस 6, 0.1 एटले 10 नी माइनस 1, अने 2 नो वर्ग 4, 4 गुणिया 10 नी माइनस 2, तो 2 6 8 गुणिया 10 नी माइनस 9, 6 ने 7 ने 2, 9 एकम आवशे, वेग नो एकम फिक्स छे मोलर सेकंड इनवर्स। ओके, बीजी गणतरी पर जाइए, ए घटीने 0.06 मोल प्रति लीटर थाय, एटले ए नी सांद्रता छे 0.06 मोल। हवे आपने शुं करवानुं छे, बी नी सांद्रता केटली, बी नी सांद्रता केटली। मित्रों आना माटे आपने 11માં चेप्टर नंबर 1 तत्व योग मितिनो थोड़ो ख्याल होवो जोईए। हवे समीकरणनी जरूर पड़े, समीकरण आपने अहीं शुं कहे छे 2a + b, एटले आ 2 मोल वपराय तो आ 1 मोल वपराय, एटले आ जेटला मोल वपरायुं हशे एनाथी अर्धा मोल b वपरायुं हशे, एटले एनो अर्थ a नी सांद्रतामां केटलो घटाडो थयो, तो a नी सांद्रतामां घटाडो, a नी शरूआतनी सांद्रता केटली हती मित्रो 0.1, अत्यारे छे 0.06 एटले 0.04 मोल, आ ए नी सांद्रता में घटाड़ो थे, तो बी नी सांद्रता में घटाड़ो केटलो थशे 1/2 ए नी सांद्रता में घटाड़ो। ओके, तो अहींया तमारुं थशे 0.02 मोलर, एटले बी नी सांद्रता घटी 0.02 मोलर, पण आपने तो शुं जोईए, हालनी सांद्रता, अत्यारे हालमां सांद्रता आ जोईए, तो हाल में सांद्रता केटली, बी नी हाल में सांद्रता, तो शुरुआत में केटली हती 0.2, शुरुआत में 0.2 घटाड़ो थयो 0.02 मोलर, अत्यारे वधी 0.18 मोलर, आ एनी हाल में सांद्रता छे। ओके मित्रों, चलो हवे आपने बी नी सांद्रता मळी गई, हवे सूत्र में किंमत मूकी दे, वेग बराबर के ए बी स्क्वेर, के नी किंमत अपनी पास है 2 गुणिया 10 नी माइनस 6 गुणिया 0.06 गुणिया 0.18 नो स्क्वेर। ओके मित्रों, तो आ गणतरी तमे जाते पण करी सको, अने केटलो जवाब आवे छे शोधी लेजो, एकम तमारो रहेशे मोलर सेकंड इनवर्स। ओके चालो गणी लो, आमा खास ध्यान रखजो, કીધું એ પ્રમાણે 11માં તત્વયોગ નીતિ આવડવું જોઈએ, ગણી લો। ઓકે મિત્રો, તો હવે આપણે પ્રશ્ન નંબર 3 સમજીએ। સ્વાધ્યાયનો NH3નું પ્લેટિનમની સપાટી પર વિઘટન શૂન્ય ક્રમની પ્રક્રિયા છે, જો K ની વેલ્યુ 2.5 ગુણ્યા 10 ની માઇનસ 4 મોલર સેકન્ડ ઇન્વર્સ હોય તો N2 અને H2 ના નિપજના વેગ કેટલા હશે। तो ये सौथी पहला आपने जो है तो NH3 नु विघटन तो એનું સમીકરણ આપણે બનાવતા આવડવું જોઈએ, વેગ માટે સમીકરણ જોઈએ આપણે, બરાબર, તો NH3 નું વિઘટન એટલે NH3 ગેસ ગિવ્સ N2
प्लस एच टू गैस बेलेंस करिए तो अहीं टू एन एच थ्री गैस तौन दू छो एटले थ्री एच टू गैस ओके आ प्रमाणे नु समीकरण थशे। हवे आपने वेग जानवो छे तो वेग नु समीकरण आपने बनावे निपजना वेग जानवा छे तो वेग नु समीकरण थशे वेग बराबर आनु समीकरण बनाए तो माइनस वन बाय टू डी एन एच थ्री बाय डी टी ओके एन टू ना संदर्भ में बनाए तो प्लस एनी आगे एक छे एटले डी एन टू बाय डी टी अने एच टू ना संदर्भ में बनावे तो प्लस निपज एटले वन बाय थ्री डी एच टू बाय डी टी ओके आ आपने वेगनु जो समीकरण बनाव्यु। हवे आपने एनी अंदर थी के आपेलो छे तो सौ प्रथम अपने वेग शोधी नाखीए तो आनो वेग केटलो शून्य क्रमनी प्रक्रिया એટલે એનો અર્થ શું થાય એટલે વેગ બરાબર કે આર રેસ ટુ ઝીરો આવું આપણે થિયરીમાં ભણીને આવ્યા શૂન્ય ક્રમની પ્રક્રિયા કોને કહેવાય વેગ એ સાંદ્રતાના શૂન્ય ઘાતાંકના સમપ્રમાણમાં હોય અહીંયા એનએચ થ્રી પ્રક્રિયક છે તો આપણે એમ લખી શકીએ માટે વેગ બરાબર કે એનએચ થ્રીની ઝીરો ઘાત માટે હવે કે ની કિંમત આપેલી છે तो वेग बराबर के की किंमत के लिए 2.5 अथवा तब एम लखी सको वेग बराबर के थी गो एन एच थ्री टू जीरो एनी जीरो घात बराबर एक कोई जीरो घात एट एक तो वेग बराबर के एनो जवाब आयो 2.5 गुणिया 10⁻⁴ आ जवाब आ गयो। अहीं शून्य क्रम की प्रक्रिया माटे मोस्ट इम्पोर्टंट आईएमपी एमसीक्यू माटे बराबर शून्य क्रम की प्रक्रिया माटे वेग बराबर के मित्रों आ ध्यान रखिए एमसीक्यू में आए कया क्रम की प्रक्रिया माटे वेग नु मूल्य वेग अचळांक जेटलू होय तो शून्य क्रम की प्रक्रिया माटे वेग बराबर के जेटलू होय आ पण तमारे खास ध्यान रखू ओके आपने वेग नु मूल्य मळ्यु हवे डी एन टू बाय डी टू इज इक्वल टू एन टू ना संदर्भ में वेग तो एन टू ना संदर्भ में वेग एटले डी एन टू बाय डी टी प्लस इज इक्वल टू बराबर अहीं आपने लखीशू 2.5 इंटू 10⁻⁴ कारण के वेग सीधो वेग बराबर आ रीते ओके हवे एच टू ना संदर्भ में वेग तो वेग बराबर प्लस 1/3 डी एच टू बाय डी थ्री ओके अहीं त्रण छे एटले 1/3 छे तो हवे डी एच टू बाय डी टी शोधवानो छे एच टू ना संदर्भ में वेग तो एच टू ना संदर्भ में वेग आ त्रण ने आ बाजू लई जाइए 3 गुणिया वेग ओके तो 3 गुणिया वेग नु मूल्य केटलो छे 2.5 गुणिया 10⁻⁴ इज इक्वल टू 25 40 75 7.5 टू 10⁻⁴ मूलर सेकंड इनवर्स ओके मित्रों बहु ईजी दाखलो है बहु ईजी प्रश्न है अँ डी एन टू बाय डी टी अँ तत्वयोग नीचे गुणांक एक है एट्ले तो जितलो प्रक्रिया वेग हे एट आने मित्रों एक सहली रीत पण है जो आ दाखिल है एनी पर एमसीक्यू माटे तमारे फटाफट करव हो तो शू ध्यान रखू हूँ तमने थोड़ी हिंट आपी दू प्रक्रिया वेग आपने एक बार खबर पड़ जाए प्रक्रिया वेग खबर पड़ जाए तो जेते घटक माटे प्रक्रिया नो वेग जेते घटक माटे प्रक्रिया नो वेग हूँ अहीं लखू ओके जेते घटक माटे प्रक्रिया वेग बराबर तत्वयोग मितीय गुणांक गुणिया प्रक्रिया वेग आ एमसीक्यू में झड़प थी करवा माटे तमने एक बार प्रक्रिया वेग खबर पड़ी जाए तो आ रीते गणी सको जेम के एन एच थ्री ना संदर्भ में वेग केटलो कोई एम पूछे डी एन एच थ्री बाय डी टी तो 2 गुणिया प्रक्रिया वेग एटले अहींया तमे जो तो 2 गुणिया अपनी पास वेग छे 2.5 गुणिया 10⁻⁴ तो जवाब 5 गुणिया 10⁻⁴ मोलर सेकंड इनवर्स तो आ रीते तमे झड़प थी पण जवाब आपी सको ओके अँ थ्री एच टू तो 3 वड़े गुणी नाखवानो
तो आवा बीजा प्रश्नों में सीधी आ तो मैं लखी बतायू तमारे डायरेक्ट एक्जाम में समय बचावानो तो आ सूत्र नो उपयोग करनो जे ते घटक माटे प्रक्रिया वेग बराबर तत्व योग नीचे गुणांक गुणिया प्रक्रिया वेग। ओके ओके मित्रों, तो हवे आगळना प्रश्न जे प्रश्न चार जे छे ए आपने प्रश्न एक समझाय ए मुजब ज छे, मात्र एनी अंदर सांद्रतानी जगह वायु छे एटले दबाण, दबाण माटे आपने शुं लेवानुं 12 एकम लेवानो। ओके, तमे जाते गणित सकशो, ट्राई करजो, बराबर आवडशे। हवे प्रश्न नंबर 6 समझे मित्रों, आवुं एमसीक्यू में कई रीते झड़पथी करवुं ए तो चालू थियरी में मैं समझायुं छे, पण हवे गुजरात बोर्ड में आपणने व्यवस्थित प्रश्न पूछाय तो केवी रीते गणतरी करवी ते आपणे अहींया खास समझे। एक प्रक्रिया प्रक्रियकना संदर्भ में द्वितीय क्रमनी छे, जो प्रक्रियकनी सांद्रता बमणी करवामां आवे અને બીજું અડધી કરવામાં આવે, બે એક સાથે નથી કારણ, બમણી કરવામાં આવે તો વેગ કેવી રીતે અસર પામશે, અડધી કરવામાં આવે તો વેગ કેવી રીતે અસર પામશે, તો આ પ્રશ્ન કેવી રીતે ગણી શકાય? પ્રક્રિયક, એક પ્રક્રિયા પ્રક્રિયકના સંદર્ભમાં દ્વિતીય ક્રમ એટલે એનો અર્થ થયો વેગ બરાબર કે એ સ્ક્વેર, આવી તરફ આ પહેલું સમીકરણ હોય સંદર્ભમાં દ્વિતીય ક્રમની છે, બરાબર, તો વેગ બરાબર કે એ સ્ક્વેર। હવે આવા કોઈપણ સમીકરણમાં આપણે શરૂઆત નો વેગ બરાબર શરૂઆતના વેગને હંમેશા આપણે સંજ્ઞા આપીશું આર વન, તો શરૂઆતનો વેગ આર વન બરાબર કે એ સ્ક્વેર, શરૂઆતમાં તો સમીકરણ જેમ છે તેમ જ આપણે લખીશું, પણ એના માટે સંજ્ઞા બનાવીશું આર વન શરૂઆતનો વેગ। હવે આપણને જે કરવાનું કીધું છે એ જે આપણે ફેરફાર કરીશું એટલે નવો વેગ મળશે, જેને માટે આપણે આર ટુ આર થ્રી એવું લખી શકીએ। તો હવે એમાં એક સાંદ્રતા બમણી કરતા, સાંદ્રતા એક સાંદ્રતા બમણી કરતા એટલે હવે સાંદ્રતા જે છે એ આપણને થશે 2a, બરાબર, એની જગ્યાએ સાંદ્રતા થઈ ગઈ 2a, માટે r2 બરાબર કે 2a નો સ્ક્વેર ઇઝી બરાબર કે 2 નો વર્ગ 4 4 a સ્ક્વેર। મિત્રો આ ચારને આપણે બહાર કાઢી લઈએ, ઓકે, તો આપણું સમીકરણ બની ગયું 4 ઇન્ટુ કે એ સ્ક્વેર, તો કે એ સ્ક્વેર બરાબર તો આર વન છે એટલે આર ટુ બરાબર 4 આર વન, એટલે આ જે નવો વેગ છે એનો શરૂઆતના વેગ સાથે શું સંબંધ આવ્યો, ગુણ્યા 4, એટલે એને એમ કહેવાય કે નવો વેગ શરૂઆત ના વેગ કરતા 4 ગણો થશે। ઓકે, નવો વેગ શરૂઆતના વેગ કરતા 4 ગણો થશે। ઓકે, હવે અડધી કરવામાં આવે, હવે તો બહુ ઈઝી તમે સમજી જ ગયા છો, બીજું સાંદ્રતા અડધી કરતા, ઓકે, તો એ બાય 2, મેં તો અહીંયા લખવામાં સહેજ ભૂલ છે એ સુધારી લઉં, અહીંયા 2 ને આપણે બહાર રાખીશું એટલે 2a, અહીંયા હું જરાક લખીને આ રીતે કરું 2a નો સ્ક્વેર આ રીતે લખીશું અને 2 ને બહાર રાખીશું, ઓકે, એટલે a બાય 2 સાંદ્રતા અડધી કરતા a બાય 2 કરીએ, માટે r2, હવે r3 પણ લખી શકો, ત્રીજું લખવું હોય તો કે ભાઈ r3 બરાબર k ઇન્ટુ a સ્ક્વેર જે તો એની જગ્યાએ a સ્ક્વેરની જગ્યાએ શું કરવાનું, હવે મિત્રો આપણે અહીંયા કિંમત મૂકીએ a બાય 2 નો સ્ક્વેર, ઓકે, તો k ઇન્ટુ 1 બાય 4 a સ્ક્વેર, 1 બાય 4 ને બહાર કાઢી લઈએ, k a સ્ક્વેર 1 બાય 4 ઇન્ટુ આ થઈ ગયું r1, તો હવે શું થશે, શું લખશો, પ્રક્રિયા વેગ શરૂઆતના વેગના એક ચતુર્થાંશ જેટલો થશે અથવા ચોથા ભાગનો થશે, સાંદ્રતા ચોથા ભાગની થશે, સાંદ્રતા એક ચતુર્થાંશ ગણી થશે, આવા જવાબ લખી શકે। ઓકે, ચાલો, બહુ ઈઝી છે, ઓકે મિત્રો, તો હવે આપણે લઈએ પ્રશ્ન નંબર 9, જે અમને આપણે પ્રશ્ન ગણ્યો એના જેવો છે પણ એનું સહેજ વિસ્તૃત સ્વરૂપ છે। તો એક પ્રક્રિયા A ના સંદર્ભમાં પ્રથમ ક્રમની છે, B ના સંદર્ભમાં દ્વિતીય ક્રમની છે,
तो विकलनीय वेग समीकरण लखो, बी नी सांद्रता 3 गणी વધારવામાં તો વેગ પર શું અસર થશે, એ અને બી બંનેની સાંદ્રતા બમણી કરવામાં આવે તો વેગ પર શું અસર થશે. ઓકે, સૌપ્રથમ આવા સમીકરણ આપે એટલે સૌથી પહેલા તો વેગ બરાબર કે એ ના સંદર્ભમાં પ્રથમ ક્રમ એટલે એ ની એક ઘાત એક લખવાની જરૂર નથી, બી ના સંદર્ભમાં દ્વિતીય ક્રમ એટલે બી સ્ક્વેર આવું લખી દેવાનું, જેને આપણે કહીએ છીએ હમણાં મેં તમને શીખવાડ્યું અને આર વન પણ કહેવાય, વેગ આર વન બરાબર એટલે આને આ રીતે લખીએ, વેગ બરાબર આર વન બરાબર કે એ ઇન્ટુ બી સ્ક્વેર. હવે વિકલનીય વેગ સમીકરણ, વિકલનીય વેગ સમીકરણ એટલે આ રીતે લખાય મિત્રો, આપણે વિકલન લાવવું પડતું, માઇનસ ડી આર બાય ડીટી ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ એ બી સ્ક્વેર આવું લખ્યું, આને કહેવાય વિકલનીય, હું અહીંયા લખું વિકલનીય વેગ સમીકરણ. એટલે વિકલનીય વેગ સમીકરણ એટલે પ્રક્રિયકની સાંદ્રતાનું અહીંયા વિકલન દેખાવું જોઈએ, જે આપણે થિયરીમાં ભણીને આવ્યા. તો આ થઈ ગયો તમારો પહેલા પ્રશ્નનો જવાબ. ઓકે, હવે બીજા પ્રશ્નનો જવાબ, બીની સાંદ્રતા 3 ગણી વધારતા, બીની સાંદ્રતા 3 ગણી વધારતા બરાબર 3b માટે નવો વેગ r2 બરાબર, ઓકે મિત્રો હવે ઝડપથી લઈશ કે એની સાંદ્રતા તો જેટલી છે એટલી છે 3b નો સ્ક્વેર, કેટલા થશે 9 કે ઇન્ટુ એ, હવે આપણે ઝડપથી લખીએ આગળ આપણે આવું લખી ચૂક્યા છે, બી સ્ક્વેર એટલે આર વન બરાબર 9 r1, આ સોરી r2 બરાબર 9 r1 માટે નવો વેગ, હવે હું લાંબુ નથી લખતો ટૂંકું લખું, નવ ગણો મૂળ વેગના, નવ ગણો થશે, આ જવાબ આવ્યો. ઓકે ચાલો ત્રીજો પ્રશ્ન થોડીક ઝડપ રાખીએ, સહેલો પ્રશ્ન છે. તો ફરીથી નવો વેગ, નવો વેગ r3 બરાબર આપણે અહીંયા લખીએ કે, હવે શું કરવાનું છે આપણે એ અને બી, સોરી મિત્રો અહીંયા પહેલા આપણે લખી નાખીએ ચાલો, એટલે તમને લખતા ફાવે, એ અને બી બંનેની સાંદ્રતા બમણી કરતા, એ અને બી બંનેની સાંદ્રતા બમણી કરતા એટલે હવે થશે આપણી પાસે નવી સાંદ્રતા થશે 2a અને 2b, તો નવો વેગ r3 બરાબર આપણી પાસે જે સમીકરણ છે કે એની જગ્યાએ લખવાનું છે 2a, ઓકે, અને bની જગ્યાએ લખવાનું છે 2b નો સ્ક્વેર. મિત્રો અહીંયા ચોરસ કૌંસ રાખવા અને આખાનો ગોલ કૌંસ રાખીને સ્ક્વેર કરો, કેટલા થશે 2 2 નો વર્ગ 4 એટલે 8 કે એ બી સ્ક્વેર બરાબર 8 r1 માટે નવો વેગ મૂળ વેગ કરતા 8 ગણો થશે. ઓકે, બહુ સિમ્પલ દાખલા છે એટલે આપણે સમય નથી વધારે બગાડતા, લખી લો ચાલો બોર્ડ પરથી. ઓકે મિત્રો, તો હવે આપણે પ્રશ્ન નંબર 10 લઈએ. મિત્રો પ્રશ્ન નંબર 10 નું લેવલ સેજ વધારે છે, ઉપલું લેવલ છે એટલે થોડુંક ધ્યાન રાખવાની જરૂર છે. મેથ્સના વિદ્યાર્થીઓને તો તકલીફ નથી પડતી, પણ બાયોલોજીના વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન રાખવું. ઓકે, એ અને બી માટે જુદી જુદી સાંદ્રતાએ વેગની માહિતી આપેલી છે. અહીંયા આપણને આપ્યું છે કે એનો વેગ 0.2, બીનો વેગ સોરી એની સાંદ્રતા 0.2 મોલર, બીની સાંદ્રતા 0.3 મોલર હોય, ઓકે, ત્યારે વેગ 5.07 × 10⁻¹⁵ મોલર છે. એવી જ રીતે અહીંયા જુદી જુદી સાંદ્રતાએ એ અને બીની સાંદ્રતા બદલતા વેગ કયા થાય છે તે આપણને આપેલો છે. તો એ અને બીના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ જણાવો. હવે આપણે પ્રક્રિયાનો ક્રમ શોધવાનો છે. ઓકે, તો આપણે અહીંયા MCQમાં કેવી રીતે સોલ્વ કરવા એ તો મેં તમને આગળ જ્યારે થિયરી ચાલે ત્યારે બતાવેલું જ હતું કે બહુ ઝડપથી આપણે કરી શકે સરખા સરખાને લઈને, પણ અહીંયા આપણે પરીક્ષામાં કેવી રીતે ગણતરી કરવી, પરીક્ષા 3 માર્કનો પ્રશ્ન આવી શકે એટલે કેવી રીતે ગણતરી કરવી એ ખાસ શીખવાનું છે.
तो सौ प्रथम आवा संजोगों में तमे समीकरण बनावानुं वेग बराबर के ए नी एक्स घात बी नी वाई घात आपने खबर नहीं क्रम एटले धारो कि ए नी घात एक्स छे बी नी घात वाई छे बी ना संदर्भ में प्रक्रिया नो क्रम वाई छे। हवे आ त्रण परथी त्रण समीकरण बनाव किंमत मूको चालो पहलो वेग छे 5.07 गुणिया 10^-5 के त्यारे ए नी सांद्रता छे 0.2 x बी नी सांद्रता छे 0.3 y आ थई गयो आपनुं समीकरण एक। चलो समीकरण बे बनाओ 5.07 गुणिया 10^-5 बराबर के 0.2 x 0.1 y समीकरण बे। समीकरण त्रण बनाओ तो अहीं वेग छे 1.43 1.43 गुणिया 10^-4 इज इक्वल टू के 0.4 x 0.05 y समीकरण त्रण। ओके मित्रों हवे आ त्रण में मेथ्स नो उपयोग करवानो छे एटले ए आपनी पर छे के आपने कोनो गुणोत्तर ले कोई पण बे समीकरण नो गुणोत्तर लेवानो। अपनी पास मित्र त्रण अचळांक छे एक के छे आपणे त्रण अज्ञात राशि छे के छे एक्स छे अने वाई छे अपनी पास त्रण त्रण अत्यारे अज्ञात राशि छे तो आपणे एवा समीकरणनो गुणोत्तर पसंद करवानो के बे अज्ञात राशिओ केन्सल थई जाय उड़ी जाय छे अने मात्र कोई एक ज अज्ञात राशि रहे तो आपणे सरळताथी गणतरी करी शके। ओके जो आपणे समीकरण एक अने बे नो गुणोत्तर लईशुं तो के केन्सल थई जाय 0.2 x केन्सल x केन्सल थई जाय मात्र वधे y એટલે પહેલા આપણે એવું જ કરીશું કે બે કોઈ પણ અજ્ઞાત રાશિ ઉડી જાય માટે એટલે આવું વિચારીએ છે એટલે આપણે લેવાનું સમીકરણ 1 અને 2 નો ગુણોત્તર લેતા એવું નથી મિત્રો કે દરેક વખતે 1 અને 2 નો જ ગુણોત્તર લેવો મેં તમને કીધું એમ કોઈ પણ બે જે અજ્ઞાત રાશિ છે એ કેન્સલ થઈ જવી જોઈએ। ઓકે આ રીતે કરતા 5.07 ગુણ્યા 10^-5 छेदमा 5.07 गुणिया 10^-5 इज इक्वल टू के 0.2 x 0.3 y के 0.2 x 0.1 y। ओके के कैंसल आ कैंसल थई गयो मित्रों। ओके आ बाजू अपन कैंसल थई जशे बे सरखा छे इज इक्वल टू 1 तो अहीं आपने मळ्युं 0.3 ना छेदमा 0.1 ना छेदमा y बराबर इज इक्वल टू आपने एम अहीं कही सके कि 0.3 y बराबर पण मित्रों मेथ सिंपल मेथ से कोई नी पण 0.3 नी केटली घात लईए तो 1 थाय फरीथी आपनो नियम छे a^0 इज इक्वल टू 1 कोई नी पण 0 घात 1 थाय तो ए नियम प्रमाणे माटे y इज इक्वल टू 0 y 0 होय तो ज आ पॉसिबल छे એટલે આપણને y ની કિંમત મળી ગઈ y इज इक्वल टू 0। ओके हवे आपने शुं शोधवुं छे तो x शोधवो छे तो 1 अने 2 नो गुणोत्तर लई लीधो तो हवे आपने 1 अने 3 नो गुणोत्तर लई शके अथवा 2 अने 3 नो गुणोत्तर लई शके बेमांथी कोई पण लेवाथी जवाब आपणने मळी शके तो अहींया आपने समीकरण बीजुं समीकरण 1 अने 3 नो गुणोत्तर लेता। ओके मित्रों 1 अने 3 नो गुणोत्तर लईए હવે આની અંદર તમે એકનું જે સમીકરણ છે એના છેદમાં ત્રીજું પણ લખી શકો પણ ખાસ કરીને તમારે ઝડપથી જવાબ લાવવો હોય ગૂંચવાવું ન હોય તો આ બેમાંથી જેની કિંમત વધારે હોય એને ઉપર રાખો આ બેમાંથી જેની કિંમત વધારે હોય તે ઉપર અને બીજું નીચે તો આ 10^-5 ઘાત છે આ 10^-4 ઘાત છે એટલે આ કિંમત વધારે છે એટલે આને ઉપર રાખીએ આને નીચે રાખીએ એટલે આને આપણે એમ કહીએ કે સમીકરણ 3 समीकरण 3 અને સમીકરણ 1 નો ગુણોત્તર લેતા 3 પહેલા 3 ઉપર અને 1 નીચે તો જવાબ આપનો સારી રીતે આવી શકે। ઓકે મે કીધું એમ આ મેથ્સ ની દ્રષ્ટિએ જે લોકો વિચારે એને આ વધારે ખબર પડે કે આવું શા માટે વિચારવાનો। ઓકે અહીંયા આપણે મળે છે કે 0.4 x 0.05 y કે 0.2 x 0.3 y। ओके हवे मित्रों आनी अंदर y इज इक्वल टू 0 छे y इज इक्वल टू 0 होवाथी y इज इक्वल टू 0 होवाथी शुं थशे हवे पहेला आ बाजुनो शुं
થાય છે કેલ્ક્યુલેટર પર એ આપણે શોધી લઈએ. તો 1.43 ભાગ્યા 5.07 કરીને ગણતરી કરો. ઓકે, આપણે સમય નથી એટલે ડાયરેક્ટ લઈએ છે. તો આ ગુણોત્તર છે 2.822, આ રીતનો આવે છે. ઓકે, ઇઝ ઇક્વલ ટુ કે, હવે અહીંયા લઈએ તો 0.4 ભાગ્યા 0.2 એટલે 2 2 4 એટલે 2 રેઝ ટુ x, અને અહીંયા 0.05 ભાગ્યા 0.3 રેઝ ટુ y, અને આના બરાબર 1 થઈ જશે. 1 કેમ? કારણ કે y ઇઝ ઇક્વલ ટુ 0, એટલે ગમે એટલી કિંમત હોય 0 ઘાત એટલે જવાબ 1 જ આવે, એટલે ત્યાં ગણતરીમાં પડવાની જરૂર નથી. તો હવે આપણી પાસે આવ્યું 2. કે પણ કેન્સલ થઈ ગયા મિત્રો. ઓકે, એટલે કે પણ આવશે નહીં. 2 રેઝ ટુ x, 2.822 ઇઝ ઇક્વલ ટુ 2 રેઝ ટુ x. હવે આને કેવી રીતે ઉકેલવું? કોઈ પણ આવી ઘાત આવી જાય તો બંને બાજુ લોગ લઈ લેવાનો, એટલે લોગ 2.822 ઇઝ ઇક્વલ ટુ લોગ 2 રેઝ ટુ x. ઘાતની ઘાત આવી જાય એટલે x આગળ આવી જાય, x લોગ 2, લોગ 2.822. લોગ જોતા તો હવે તમને આવડતું જ હશે મિત્રો, કેલ્ક્યુલેટર પર પણ એના પર પણ. એટલે અત્યારે હું માની લઈએ, ચાલો તો એ લોગની કિંમત થશે 0.4502, અને લોગ 2 ની કિંમત તો તમને ખબર છે 0.4502 છેદમાં લોગ 2 0.3010, એને અહીંયા મૂકી દઈએ, ઇઝ ઇક્વલ ટુ x. તો મિત્રો x ની કિંમત મળે છે, x બરાબર અહીંયા તમે કેલ્ક્યુલેટર પર કરશો તો 1.495 ઇઝ એપ્રોક્સિમેટલી 1.5. ઓકે મિત્રો, તમને દાખલામાં થોડુંક અઘરું જેવું લાગે, મેથ્સ વાળા માટે કીધું એમ ઇઝી છે, બાયોલોજી વાળા માટે થોડુંક મેથ્સની દ્રષ્ટિએ વિચારવું પડે એ રીતે છે. તો દાખલો 2-3 વાર જોજો એટલે સમજાશે. ઓકે, ચાલો લખી લો. તો મિત્રો હવે આપણે પ્રશ્ન 10 કહીનો, એમ એક નાનીયમથી બાબત બાકી હતી લખવાની, તે અહીંયા હું સમજાવી દઉં છું. આપણે છેલ્લે પ્રક્રિયાનો ક્રમ એક્સના સંદર્ભમાં જોઈ લો 1.5 અને વાયના સંદર્ભમાં 0. હવે આપણે પ્રક્રિયાનો કુલ ક્રમ શોધવાનો, એટલે પ્રક્રિયાનો ક્રમ એટલે કુલ ક્રમ એટલે સરવાળો ઘાતાંકનો, એટલે 1.5 વત્તા 0 બરાબર 1.5, એટલે પ્રશ્ન નંબર 10માં પ્રક્રિયાનો કુલ ક્રમ થશે 1.5. ઓકે મિત્રો, હવે સેમ એના જેવો જ પ્રશ્ન છે પ્રશ્ન નંબર 11. એટલે આ પ્રશ્ન મેં આપને કીધું એ પ્રમાણે સહેજ લેવલ એનું ઊંચું હોય છે, એટલે ખાસ બીજો એક પ્રશ્ન ગણીને ધ્યાન રાખજો તો તમને બરાબર આવડી જશે. ઓકે, આપણે આગળ કીધેલું એ પ્રમાણે સૌ પ્રથમ તમારે શું કરવાના, સમીકરણ બનાવી દેવાના, જેટલા પ્રયોગ એટલા સમીકરણ. ઓકે, સમીકરણ પહેલું બનાવીએ, પહેલા તો આપણે વેગ નિયમ લખીએ. તો વેગ નિયમ એટલે વેગ બરાબર, વેગ નિયમમાં શું લખવાનું હોય, વેગ બરાબર a ની x ઘાત b ની y ઘાત. ઓકે ચાલો, હવે ચાર સમીકરણ બનાવી દઈએ. સૌથી પહેલું 6 × 10 ની -3 ઇઝ ઇક્વલ ટુ કે 0.1 ની x ઘાત 0.1 ની y ઘાત. ઓકે, ત્યાર પછી બીજું છે 7.2 × 10⁻²⁻² ઇઝ ઇક્વલ ટુ કે 0.3⁻²⁻x 0.2⁻²y. સમીકરણ 1. સમીકરણ 2. ત્રીજું બનાવી દઈએ 2.88 × 10⁻¹ કે 0.3 ની x 0.4 ની y. 1, 2, 3. ઓકે, ચોથું બનાવી દઈએ 2.4 × 10⁻²⁻ ઇઝ ઇક્વલ ટુ કે 0.4 ની x ઘાત 0.1 ની y ઘાત. ઓકે ચાલો, હવે આમાંથી કોઈ પણ બે સમીકરણનો ગુણોત્તર લેવાનો છે. આપણે કીધું એ પ્રમાણે કયા બે સમીકરણનો ગુણોત્તર લઈશું, જેમાં 3 આપણી પાસે અજ્ઞાત રાશિ છે, એમાંથી કોઈ પણ 2 નીકળી જાય, એટલે કે તો દરેકમાં નીકળી જવાનો છે. હવે આનો 0.1 તો અહીંયા કોઈ જગ્યાએ નીકળતો નથી. ઓકે, એટલે હવે આનો 0.1 ચકાસે. ઓકે, આનો 0.1. ઓકે, સમીકરણ 4માં 0.1 છે, 0.1 0.1 કેન્સલ થાય એટલે y નીકળી જાય. માટે સૌ પ્રથમ આપણે તો એને કાઢી નાખું, સમીકરણ 1 અને 4 બરાબર આના પરથી સમીકરણ, હવે એમાં પણ 4 ને ઉપર રાખવું કે 1 ને ઉપર રાખવું, તો જેની કિંમત મોટી હોય, આ કિંમત મોટી છે એટલે પહેલા આને ઉપર રાખે, એટલે સમીકરણ 4
एक नौ गुणोत्तर लेटा। ओके तो हवे अपनी पास आयु 2.4 गुणिया 10 ની માઇનસ 2 छ गुणिया 10 ની માઇનસ 3 इज इक्वल टू चलो के 0.4 रेस टू एक्स 0.1 रेस टू वाई के 0.1 रेस टू एक्स 0.1 रेस टू वाई। ओके के कैंसल 0.1 वाई कैंसल। अब अहिया मित्रों जोशो तो आ तमे धारो कि आने 2.4 छे साइड पर झड़पथी करो तो 24 गुणिया 10 ની માઇનસ 3 थाय घाट सरखी करना को 6 गुणिया 10 ની માઇનસ 3 3 कैंसल 6 चौक 24 એટલે 4 આવ્યા। અહીંયા 0.4 ના છેદમાં 0.1 એટલે 4 રેસ ટુ એક્સ બહુ સિમ્પલ 4 ની કેટલી ઘાત 4 થાય તો કે માટે એક્સ ઇઝ ઇક્વલ ટુ 1 એક્સ 1 હોય તો 4 ની એક ઘાત 4 થાય। ઓકે સિમ્પલ છે। હવે આપણે એવું કરી કે એક્સ એક્સ ઉડી જાય આપણે અહીંયા વાય ઉડાવ્યા હવે કઈ જગ્યાએ એક્સ ની કિંમત સરખી થાય છે તો આ 0.3 0.3 જો અહીંયા 0.3 0.3 આ સરખી થાય એટલે 2 અને 3 એમાં કઈ એટલે 2 અને 3 નો ગુણોત્તર લઈશું હવે એમાં કોને ઉપર રાખીશું તો કે આ 10 ની માઇનસ 1 છે આ 10 ની માઇનસ 2 છે એટલે આ મોટી સંખ્યા છે એટલે 3 નો 2 સાથેનો ગુણોત્તર એટલે સમીકરણ 3 અને 2 નો ગુણોત્તર લેટા। ઓકે 3 છે 2.88 गुणिया 10 ની માઇનસ 1 છેદમાં 7.2 गुणिया 10 ની માઇનસ 2 इज इक्वल टू के 0.3 रेस टू एक्स 0.4 रेस टू वाई के 0.3 रेस टू एक्स 0.2 रेस टू वाई। ओके के कैंसल 0.3x 3x कैंसल। ओके હવે અહીંયા કરો ચાલો આને અહીંયા ફેરવશો મિત્રો તો 28.8 ગુણ્યા 10 ની માઇનસ 2 છેદમાં 7.2 ગુણ્યા 10 ની માઇનસ 2 મોટે ભાગે મિત્રો આરામથી છેદ ઉડી જતા હોય એવી સંખ્યા આપવામાં આવે છે 7 6 28 એટલે અગેન આ 10 ની માઇનસ 2 10 ની માઇનસ 2 કેન્સલ એટલે 4 અહીંયા 0.4 ના છેદમાં 0.2 એટલે 2 વડે ઉડી જશે 2 2 4 2 રેસ ટુ y तो 2 ની કેટલી ઘાત 4 થાય ઈસી y is equal to 2 2 નો સ્ક્વેર કરે તો 4 થાય તો આપણને x અને y મળી ગયા। કુલ ક્રમ એટલે કે પ્રક્રિયાનો ક્રમ x / y is equal to 1 2 બરાબર 3 પ્રક્રિયાનો ક્રમ કેટલો આવ્યો મિત્રો 3 તો આપણો વેગ નિયમ આ ક્રમ જણાવો તો 3 વેગ નિયમ જણાવો તો હવે વેગ નિયમ આપણો શું મળે વેગ નિયમ બરાબર तो वेग बराबर वेग नियम वेग बराबर के एनी केटली घात एक्स नी किंमत मळी 1 ओके अने बी नी किंमत मळी 2 तो वेग नियम के तो आज वस्तु एक स्टेप आगळ वेग बराबर के ए बी नो स्क्वेर आवु लखो एटले आ वेग नियम मळे अने आगला दाखलामां क्रम जणावो तो अहींया अटकी जाओ वेग नियम के तो आ जे घात आवे ते ऊपर लखीने समीकरण बतावी देवानुं। ओके हवे आपणे वेग अचळांक नक्की करो चलो वेग अचळांक तो अपनी पास समीकरण है वेग बराबर के ए बी स्क्वेर तो के ने करता बनाए के बराबर वेगना छेद में ए बी स्क्वेर। मित्रों हवे अहींयाथी कोईपण एक खाना में किंमत ले लो कोईपण एक खाना में दाखला तरीके पहला खाना में वेगनी किंमत है 6 × 10 ની માઇનસ 3 त्यारे आ किंमत है 0.1 आ है 0.1 नो स्क्वेर। ओके શું થશે 6 × 10 ની માઇનસ 3 ઓકે 0.1 એટલે 10⁻⁻¹ 10⁻⁻² −2 −1 −3 ઉપર જશે −1 નો સ્ક્વેર એટલે −2 −1 −3 −3 ઉપર જશે પ્લસ થઈ જશે એટલે અહીંયા તમારો જવાબ આવશે 6 એક મિનિટ મિત્રો કન્ફર્મ કરી લે ઓકે 6 બરાબર છે અને આનો એકમ કેનો એકમ બનાવો કયા ક્રમની પ્રક્રિયા છે ત્રીજા ક્રમની પ્રક્રિયા છે ત્રીજા ક્રમની પ્રક્રિયા એટલે યાદ કરીએ સાંદ્રતા રેસ ટુ 1 − 3 સેકન્ડ
सेकंड छे के मिनिट अहीं प्रयोग में जानवा मळशे आपणे। अहीं लिखू छे मिनिट इनवर्स, एटले अहीं आपणे लखीशुं मिनिट इनवर्स। ओके, सांद्रता, सांद्रता एटले मोल प्रति लीटर नी घात आवी माइनस बे मिनिट इनवर्स। एटले आ रीते आपणे पहेला पर एकम बनावीशुं ने एकम अहीं लखीशुं मोल प्रति लीटर, आवुं लखशो तो पण चालशे, माइनस बे मिनिट इनवर्स। मिनिट काथी जोयुं, अहीं कोष्टक में आपेलुं छे मोलर मिनिट इनवर्स, एनी परथी आपणने खबर पड़े। ओके, तो आ दाखलो 3 मार्क में आवी शके, 4 मार्क में आवी शके, सारी रीते प्रेक्टिस करवानी। ओके, एमसीक्यू में तो बहुत झड़पथी सॉल्व थई जाय, फटाफट एमसीक्यू नी रीत बताई दऊं मित्रो, आपने आगळ समझावेली छे, पण एमसीक्यू माटे शुं करवानुं, आ बे सरखा 0.1 0.1, तो आ 4 घना करता કેટલા ઘણા કરતા, આવું આપણે શીખવું છે, 4 ઘણા કરતા અહીંયા કેટલા થયું 4 ઘણું, માટે x is equal to 1, 4 ઘણા કરતા 4 ઘણું થયું એટલે x is equal to 1। ઓકે, હવે આ બે સરખા કરીએ, તો આ સરખા છે અહીંયા, આ બે સરખા। ઓકે, તો અહીંયા બમણું કરતા, બમણું કરતા અહીંયા કેટલા થયા, બમણું કરતા ફરીથી 4 ઘણું થયું, તો બમણું કરતા 4 ઘણું, માટે y is equal to શું, બમણું કરતા 4 ઘણું થાય, બમણું કરતા 4 ઘણું એટલે 2 ની કેટલી ઘાત 4 થાય, તો કે y is equal to 2। એમસીક્યુ માં તો વગર ગણતરીએ તમે જવાબ આપી શકો। ઓકે, ચાલો ગણી લો। ઓકે મિત્રો, તો હવે આપણે પ્રશ્ન 12 જોઈ લઈએ, આપણે પ્રશ્ન 10 અને 11 કરે તો પ્રશ્ન 12 આપણને આવડવો જ જોઈએ। ઓકે ચાલો, તો પ્રક્રિયા A ના સંદર્ભમાં પ્રથમ ક્રમની છે અને B ના સંદર્ભમાં શૂન્ય ક્રમની છે, અહીંયા ક્રમ આપી દીધા છે, તો કોષ્ટકમાં ખાલી જગ્યાની પૂર્તિ કરો। ઓકે, તો આપણે વેગ નિયમ બનાવી દઈએ, આપણી પાસે વેગ બરાબર k, a ના સંદર્ભમાં પ્રથમ ક્રમની એટલે a, b ના સંદર્ભમાં શૂન્ય ક્રમની એટલે 0, એટલે ખરેખર જોવા જઈએ તો મિત્રો શું થયું, માટે વેગ બરાબર k a, કારણ કે b ની 0 ઘાત ઇઝ ઇક્વલ ટુ 1 એટલે નીકળી જાય, એટલે વેગ ઇઝ ઇક્વલ ટુ k ઇન્ટુ a, આવું સૂત્ર આપણી પાસે થયું। ઓકે, હવે અહીંયા આપણને કિંમતો આપેલી છે, તો a ની સાંદ્રતા, b ની સાંદ્રતા, વેગ આપેલો, તો સૌપ્રથમ k શોધો, સૌપ્રથમ k શોધો, તો બાકીની પછી બધી વસ્તુઓ મળશે। ઓકે, તો વેગ બરાબર પહેલા છે 2 × 10⁻², k શોધવાનો છે, a ની સાંદ્રતા છે 0.1। ઓકે, b તો અહીંયા લખવાની જરૂર નથી, કારણ કે b રેસ ટુ 0 છે, માટે k is equal to 10⁻¹, આને આપણે એમ કરીએ 2 × 10⁻² છેદમાં 0.1, એટલે 10⁻¹ ઉપર જાય તો 10⁻¹ એટલે 2 × 10⁻¹ ઘાત, આ તમારો આવી ગયો k। ઓકે, તો આપણને k નું મૂલ્ય મળી ગયું 2 × 10⁻¹ ઘાત। હવે એની મદદથી k નો એકમ, k નો એકમ શું હશે મિત્રો, પ્રક્રિયાનો કુલ ક્રમ કેટલો છે, 0 + 1 એટલે એક ક્રમ છે, ને એક ક્રમ હોય તો સમય શેમાં આપ્યો છે, મિનિટ, એટલે મિનિટ ઇન્વર્સ, એકમનું ખાસ ધ્યાન રાખો, પ્રથમ ક્રમ, પ્રથમ ક્રમ કેવી રીતે ખબર પડી, 1 + 0 = 1, એટલે એકમ આવ્યો મિનિટ ઇન્વર્સ। ઓકે, હવે આ હજુ આપણે કશું શોધ્યું નથી, આની પરથી માહિતી પરથી k શોધો। ઓકે, હવે આપણે શોધીએ બીજા નંબર માટે, તો a ની સાંદ્રતા શોધવી છે, કઈ નહીં, આપણી પાસે પ્રક્રિયા વેગ બરાબર k a b 0, હવે વેગ આપણને ખબર છે 4 × 10⁻², k આપણને ખબર છે k બદલાશે નહીં 2 × 10⁻¹, a ની સાંદ્રતા આપણે શોધવાની છે, b ની તો ગમે તે હશે એક જ થશે, તો a બરાબર 4 × 10⁻², 2 × 10⁻¹, 2 × 4, 10⁻¹ ઉપર એક જાય તો +2 × 10⁻¹, અહીંયા થશે મિત્રો એ બરાબર 2 × 10⁻¹ મોલર, આ એની સાંદ્રતા આવી ગઈ, એની સાંદ્રતા। ઓકે, મારે અહીંયા શું શોધવો છે, વેગ શોધવો છે, બરાબર, આ બીજા માટે, ત્રીજા માટે વેગ શોધવો છે, તો વેગ બરાબર k a b 0, હવે વેગ મારે શોધવો છે, k ની કિંમત ખબર છે 2 × 10⁻¹,
એની કિંમત છે 0.4 અને 0.4 એસ ટુ 0 એટલે આ તો નીકળી જાય 1 થઈ જાય 0.4 ગુણ્યા 2 એટલે 0.8 ગુણ્યા 10 ની માઇનસ 1 અથવા 8 ગુણ્યા 10 ની માઇનસ 2 વેગ મળે. મેં વેગનું એકમ હંમેશા મોલર, અહીંયા એકમ આપ્યો છે મિનિટ એટલે મિનિટ ઇન્વર્સ. ઓકે મોલર અહીંયા જે એકમ આપ્યો છે મોલર એસ ટુ માઇનસ 2 આપ્યો છે તો પછી આપણે મોલર એસ ટુ માઇનસ 2 લઈએ. ઓકે મિત્રો જરાક જોઈ લો, ભૂલતો નથી ને, મોલર એસ ટુ માઇનસ 2. એમ સ્ક્વેર ઇન્વર્સ. ઓકે ચાલો, એટલે એક મિનિટ, ત્રીજામાં હજુ પણ કઈ ભૂલ હોય? રકમમાં ભૂલ છે મિત્રો, રકમમાં ભૂલ છે. અહીંયા આ જે 2 છે ને એ નહીં આવે, નહીં તો પ્રક્રિયાનો ક્રમ 3 થઈ જાય. પ્રક્રિયાનો ક્રમ 1 છે, પ્રક્રિયાનો ક્રમ 1 છે એટલે મોલર મિનિટ ઇન્વર્સ આવશે મિત્રો. એ રકમમાં ભૂલ છે એટલે આપણે આ રીતે રકમમાં અહીંયા જો પછી માઇનસ 2 આપેલું હોય તો એક્ઝામ અહીંયા માઇનસ 2 લખી દેવું. ઓકે, અને 4 નંબર, તો મિત્રો હવે સ્વ પ્રયત્ન. ઓકે, જાતે ગણી શકશો તમે આવા પ્રશ્નો, તો સ્વાધ્યાયના જેટલા પણ પ્રશ્નો આપની થિયરી રિલેટેડ હતા, પ્રક્રિયાનો વેગ ગણો, ક્રમ ગણો, તો આ બધા આપણે જોઈ લીધા, એમસીક્યુ પણ જોઈ લીધા. તો હવે તમે કદાચ ન આવડતા હોય એવા વર્કશીટના ક્વેશ્ચન પણ હવે તમે સારી રીતે સોલ્વ કરી શકશો. મિત્રો આ એનસીઆરટીમાં પૂછાય તો લખવાની રીત છે, એમસીક્યુ આપણે બહુ ઝડપથી સોલ્વ કરી શકીએ. ઓકે thank you.